नमस्कार मित्रों, हूँ केशु वाटुकिया, अमारी आ यूट्यूब चैनल में आपनु स्वागत करूँ छू। मित्रों, GSRTC कंडक्टर भर्ती 2021, मित्रों जे 2389 जगह पर जे भर्ती छे तेनी परीक्षा आप जाणो छो टूंक समय में आववानी छे। अने आनु मॉडल पेपर मैं पार्ट वन मैं चैनल पर अपलोड करेलू छे, तमे डिस्क्रिप्शन में लिंक छे त्यां जई तमे जोई शको छो। तो मित्रों, आ मॉडल पेपर आवनारी परीक्षा माटे खूब ज उपयोगी बनशे। तो मित्रों, आने वीडियो ने एंड सुधी जोजो अने चैनल में नवो हो तो चैनल ने सब्सक्राइब कर लेजो। वीडियो पसंद आए तो मित्रों आने लाइक कर लेजो। अने भर्ती ने लगता कोई पण प्रश्न हो तो तमे मने कमेंट बॉक्स में जणावी शको छो। तो चलो मित्रों, जोई लईए आ प्रश्नों। पहलो प्रश्न जोईशुं, ट्रांसपोर्ट वाहन चलावा मिनिमम उमर, तो मित्रों 21 वर्ष होवी जोईए। बीजो प्रश्न, 50 CC थी वधु कैपेसिटी वाहन चलावा मिनिमम उमर केटली होवी जोईए, तो 18 वर्ष। 50 CC वाहन चलावा मिनिमम उमर केटली होवी जोईए, तो 16 वर्ष। चौथो प्रश्न, कया संजोगों में कॉन्स्टेबल वगर वॉरंटे धरपकड़ करी शके, तो नशीला पदार्थ सेवन करेल हालत में ड्राइविंग नहीं समय कॉन्स्टेबल वगर वॉरंटे धरपकड़ करी शके। पांचमो प्रश्न, केटला समय थी जाहिर स्थले वाहन रेडू मळे तो टोइंग करावी शकाय, तो 10 कलाक के तेथी वधु। छठो प्रश्न, कोई थी अकस्माते ट्राफिकनी निशानीओ अथवा के सिग्नलो नुकसान पहुँचे तो 24 कलाक ने अंदर पुलिस ने जाण करवानी रहेशे। सातमो प्रश्न, ओवरलोड वाहनु वजन करावा महत्तम केटला किलोमीटर दूर लई जई शकाय, तो 30 किलोमीटर। आठमो प्रश्न, प्रथम ड्राइविंग टेस्ट में फेल थता बीजी ट्राय क्यारे आपी शकाय, तो 7 दिवस बाद आपी शकाय। नवमो प्रश्न, 3 वार ड्राइविंग टेस्ट में फेल थवाय तो फरी क्यारे टेस्ट आपी शकाय, तो 60 दिवस बाद। दसमो प्रश्न, लर्निंग लाइसेंस की अवधि केटली होय छे, तो लर्निंग लाइसेंस की अवधि 6 मासनी होय छे। अग्यारमो प्रश्न, ट्राफिक निशानीओनो अवरोध कोण दूर करी शके, तो मित्रों पोलिस सुप्रिटेन्डेंट के तेथी ऊपरना अधिकारी दूर करी शके। बारमो प्रश्न, हळवू मोटर वाहनों वजन केटलो होय, तो हळवू मोटर वाहनों वजन 7500 किलोग्राम थी वधु न होय शके। तेरमो प्रश्न, भारे माल सामान माटेना वाहनों वजन भार भर्या वगर केटलो, तो 12000 किलोग्राम थी वधारे। चौदमो प्रश्न, ड्राइविंग रद्द करवाना चुकादा सामे एपेलेट एथोरिटी ने केटला समय में अपील करवी पड़े, तो 30 दिवसनी अंदर। पंदरमो प्रश्न, मोटर वाहन अधिनियम क्यारथी अमली बन्यो, तो ए 1988 अमली बन्यो। सोळमो प्रश्न, 35 CC થી ઓછા એન્જિન કેપેસિટીવાળા વાહનને મોટર વાહન ન કહેવાય મિત્રો। 17મો પ્રશ્ન, સ્ટેજ કેરેજ કન્ડક્ટરને લાયસન્સ લેવા મિનિમમ શૈક્ષણિક લાયકાત, તો મિત્રો SSC પાસ એટલે કે 10 પાસ હોવું જોઈએ। 18મો પ્રશ્ન, પાસ કે ટિકિટ કયા કેરેજમાં લાગુ પડે, તો સ્ટેજ કેરેજમાં એ લાગુ પડે છે। 19મો પ્રશ્ન, હળવા મોટર વાહનનું લાયસન્સ મળ્યા બાદ કેટલા સમય પછી ટ્રાન્સપોર્ટ વાહન લાયસન્સ મળે, તો મિત્રો 1 વર્ષ પછી। 20મો પ્રશ્ન, કયું લર્નર લાયસન્સ માટે ડોક્ટરના સર્ટીની જરૂર પડે, તો મિત્રો ટ્રાન્સપોર્ટ વાહન હંકાવનારા। સાયકલ ચલાવવા કયું લાયસન્સ લેવું પડે, તો મિત્રો સાયકલ ચલાવવા કોઈ પણ જાતના લાયસન્સની જરૂર હોતી નથી। 22મો પ્રશ્ન, કોઈ મુસાફર યોગ્ય ટિકિટ વગર સ્ટેજ કેરેજમાં મુસાફરી કરે તો કેટલો દંડ, તો મિત્રો 500 રૂપિયા સુધીનો દંડ થાય છે। 23મો પ્રશ્ન, ભારતમાં સૌ પ્રથમવાર મોટર વાહન અધિનિયમ ક્યારે દાખલ કરવામાં આવ્યો હતો, તો મિત્રો 1939માં સૌ પ્રથમવાર મોટર વાહન અધિનિયમ દાખલ કરવામાં આવ્યો હતો। 24મો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ મુજબ વાહનનું આયુષ્ય કોણ નક્કી કરે છે, તો કેન્દ્ર સરકાર નક્કી કરે છે। 25મો પ્રશ્ન, સાંધાવાળું મોટર વાહન કયું છે, તો મિત્રો ટ્રેક્ટર। 26મો પ્રશ્ન, ગુડજ શબ્દમાં જીવિત પશુધનનો સમાવેશ થાય છે, હા। 27મો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ મુજબ ગુનાઓની ઇન્સાફી કાર્યવાહીની રીત શું છે,
તો સમરી ટ્રાયલ 208. 28મો પ્રશ્ન, ડ્રાઇવિંગ કરતી વખતે નશીલી હાલતમાં ક્યારે ગણાય? તો મિત્રો, લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ 30 ml થી 100 ml હોય ત્યારે. 29મો પ્રશ્ન, કલમ 7 મુજબ કયું વાહન ચલાવવા લર્નિંગ લાયસન્સની ન આપી શકાય? તો માલવાહક વાહન. 30મો પ્રશ્ન, પાસ કે ટિકિટ સિવાય મુસાફરી કરનારને કેટલો દંડ થઈ શકે? તો 500 રૂપિયા સુધીનો દંડ થઈ શકે. 31મો પ્રશ્ન, અકસ્માત વળતર દાવાના ચુકાદામાં નારાજ વ્યક્તિ કલમ 173 મુજબ કઈ કોર્ટમાં અપીલ કરી શકાય? તો મિત્રો, આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. ક્લેમ ટ્રિબ્યુનલ અકસ્માત વળતર માટેના ન્યાય નિર્ણય કરવા માટે વિશેષ જાણકારી મેળવવા કેટલા વ્યક્તિઓની સહાય લઈ શકાય? તો મિત્રો, એક કે તેથી વધુ વ્યક્તિની સહાય લઈ શકાય. કોન્ટ્રેક્ટ કેરેજમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો મેક્સિકેબ અને મોટર કેબ. 34મો પ્રશ્ન, વાહન શરૂ કરતી વખતે કયા ગિયરમાં હોવું જોઈએ? તો મિત્રો, ન્યુટ્રલમાં હોવું જોઈએ. 35મો પ્રશ્ન, ભારે મોટર વાહનમાં ઓમની બસનો સમાવેશ કઈ કલમ અંતર્ગત થતો નથી? તો કલમ નંબર 2. 36મો પ્રશ્ન, કઈ કલમ મુજબ ટ્રાન્સપોર્ટ વાહન ચલાવવા માટે 20 વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ? તો કલમ નંબર 4. 37મો પ્રશ્ન, કઈ કલમ અંતર્ગત લાયસન્સ અન્ય વ્યક્તિને વાપરવા ન આપી શકાય? તો મિત્રો, કલમ નંબર 6. કઈ કલમ અંતર્ગત ડ્રાઇવિંગ લાયસન્સ પૂરું થયાની તારીખથી રિન્યૂ કરાવી શકાય? કલમ નંબર 15. ટ્રાફિકવાળા રસ્તે ડાબી બાજુ વળવા શું કરશો? તો ડાબી બાજુનું ઇન્ડિકેટર ચાલુ કરીશું. વાય સંકેત શું દર્શાવે છે? તો તે આગળ વાય પ્રકારનો રસ્તો છે એમ દર્શાવે છે. ભારતમાં કયા પ્રકારના રસ્તાઓ વધારે ઉપયોગી છે? તો મિત્રો, રેલ માર્ગ. 42મો પ્રશ્ન, કયા વાહનોને જવા માટે અગ્રતા આપવી જોઈએ? તો મિત્રો, એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર્સને જવા માટે અગ્રતા આપવી જોઈએ. 43મો પ્રશ્ન, અયોગ્ય રીતે ગિયર બદલવાથી શું નુકસાન થઈ શકે? તો ગિયરબોક્સને નુકસાન અને ફ્યુલનો વધુ વપરાશ થાય છે. 44મો પ્રશ્ન, પીયુસી સર્ટિફિકેટ કેટલા સમય માટે માન્ય રહે છે? તો મિત્રો, 6 મહિના માટે માન્ય રહે છે. 45મો પ્રશ્ન, ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવો ગુનો છે, અકસ્માતની શક્યતા એમાં મિત્રો વધે છે. 46મો પ્રશ્ન, કોઈપણ વાહનને કઈ બાજુથી ઓવરટેક કરી શકાય? તો મિત્રો, જમણી બાજુથી ઓવરટેક કરી શકાય. 47મો પ્રશ્ન, રસ્તા પર ઝીબ્રા લાઇન શું દર્શાવે છે? તો મિત્રો, રાહદારીને રસ્તો ક્રોસ કરવા માટેનો આ ઝીબ્રા લાઇન દર્શાવે છે. 48મો પ્રશ્ન, બ્રેક લાઇટ વગર વાહન ચલાવવું મિત્રો ગુનો છે. 49મો પ્રશ્ન, રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે? તો સફેદ કલરનો હોય છે. 50મો પ્રશ્ન, ડ્રાઇવિંગ લાયસન્સની મુદત પૂરી થયા બાદ કેટલો સમય વાહન ચલાવી શકાય? તો મિત્રો, લાયસન્સની અવધિ પૂરી થયા બાદ 1 મહિના સુધી વાહન ચલાવી શકાય છે. હું મિત્રો આશા રાખું છું કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો. જો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.